કેમ છો મિત્રો? જો તમે એક ઓછા બજેટનો 5G ફોન લેવા માંગતા હોય તો આ છે Redmi 14C 5G જે ફક્ત 9999 માં આવે છે, જેની અંદર એક પાવરફુલ પ્રોસેસર, 5000 mAh થી વધારે બેટરી અને એક મોટી સાઈઝની ડિસ્પ્લે આવે છે, જે આ સેગમેન્ટના કોઈ પણ સ્માર્ટફોનમાં આટલી મોટી ડિસ્પ્લે જોવા નથી મળતી. તો આ વિડીયોમાં મોબાઈલનું અનબોક્સ કરીશું અને જાણીશું આ મોબાઈલના સ્પેસિફિકેશન અને ફીચરના વિશે, અને સાથે આ ફોન વેલ્યુ ફોર મની છે કે નહીં એ બધું જ આપણે આ વિડીયોમાં જાણીશું. એ પહેલા વિડીયોને લાઈક કરી લો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. સૌથી પહેલા તમને લાલ કલરનું બોક્સ મળી જાય છે. અહીંયા 14C 5G ની બ્રાન્ડિંગ તમને જોવા મળશે. ઓવરઓલ બોક્સનું લુક બહુ મસ્ત છે. અહીંયા બોક્સને ઓપન કરતો સાથે તમને અહીંયા ફોન જોવા મળી જશે. હવે અહીં બોક્સ કન્ટેન્ટની વાત કરું તો સૌથી પહેલા તમને યુઝર મેન્યુઅલ મળી જશે, સાથે વોરંટી કાર્ડ છે. અહીંયા તમને સિમ ઇજેક્ટર ટૂલ જોવા મળે છે. 33 વોટનું ફાસ્ટ ચાર્જર એડેપ્ટર મળે છે, સાથે USB Type-C કેબલ. મોબાઈલનું કવર તમારે અલગથી લેવું પડશે, બોક્સની અંદર તમને જોવા નહીં મળે. સૌથી પહેલા ડિઝાઇન અને બિલ્ડ ક્વોલિટીની વાત કરું તો અહીંયા પ્રીમિયમ ગ્લાસ બેક મળે છે, જે સ્ટાર જેજ બ્લેક ડિઝાઇન સાથે આવે છે. આના સિવાય બીજા બે કલર પણ આવે છે, જે સ્ટાર લાઇટ બ્લુ અને સ્ટાર ડસ્ટ પર્પલ માં આવે છે. હવે અહીં ડિસ્પ્લે જોઈએ તો 6.88 ઇંચની 120Hz HD પ્લસ IPS LCD ડિસ્પ્લે જોવા મળે છે. આ એક લાર્જ ડિસ્પ્લે હોવાના કારણે તમારું મલ્ટીમીડિયા મૂવી જોવાનો એક્સપિરિયન્સ ખૂબ જ સરસ રહેશે, જેની સાથે 600 નીટની પીક બ્રાઇટનેસ જોવા મળી જશે. હવે પોર્ટ અને બટનની વાત કરું તો અહીંયા નીચે તમને માઇક્રોફોન જોવા મળી જશે, સાથે તમને Type-C પોર્ટ, સ્પીકર ગ્રીલ, રાઈટ સાઈડમાં તમને પાવર ઓન ઓફ બટન મળી જશે. તેની ઉપર તમને સાઈડ માઉન્ટ ફિંગરપ્રિન્ટ સેન્સર જોવા મળે છે. તેની જોડે તમને વોલ્યુમ રોકર જોવા મળે છે, અને મોબાઈલની ઉપરની તરફ 3.5mm હેન્ડફોન જેક જોવા મળે છે. લેફ્ટ સાઈડમાં તમને સિમ ટ્રે મળી જશે, જેની અંદર તમને 3 સ્લોટ જોવા મળે છે. 2 સ્લોટ તમે સિમ કાર્ડ લગાવી શકો છો અને એક સ્લોટમાં તમે SD કાર્ડ પણ લગાવી શકો છો. હવે તમને રિયરમાં ડુઅલ કેમેરા સેટઅપ જોવા મળે છે, જેમાં 50MP નો મેઇન કેમેરો છે અને 2MP નો ડેપ્થ કેમેરો જોવા મળે છે, જેની અંદર તમે મેક્સિમમ 1080p 30fps પર વિડીયો શૂટ કરી શકશો. 4K નો સપોર્ટ નહીં મળે. રિયર કેમેરાથી મેં અહીંયા થોડા ફોટો ખેંચ્યા છે. આઉટડોર અને ઇન્ડોરની ફોટો ક્વોલિટી આવી જોવા મળે છે, સાથે વિડીયોની ક્વોલિટી પણ તમે જોઈ શકો છો, જે 1080p 30fps પર વિડીયો શૂટ કર્યો છે. ફ્રન્ટમાં તમને 8MP નો વોટર ડ્રોપ નોચ કેમેરો જોવા મળે છે. અહીં તમે આ સેલ્ફી જોઈ શકો છો, આવી ક્વોલિટી તમને જોવા મળશે ફ્રન્ટ કેમેરાથી. હવે અહીં પ્રોસેસરની વાત કરું તો Snapdragon 4S Gen 2 પ્રોસેસર જોવા મળે છે, જે આ સેગમેન્ટનું એક પાવરફુલ પ્રોસેસર કહેવાય. તમે આસાનીથી 40fps પર PUBG ગેમિંગ કરી શકશો. હવે બેટરીની વાત કરું તો 5160 mAh ની એક મોટી બેટરી જોવા મળે છે. આમ તો તમને બોક્સની અંદર 33 વોટનું ફાસ્ટ ચાર્જિંગ એડેપ્ટર મળી જશે, પણ મોબાઈલ તમારો ફક્ત 18 વોટને સપોર્ટ કરશે. એટલે કે તમે સવારે મોબાઈલને ચાર્જ કરશો અને તમારો નોર્મલ યુઝ છે તો તમે સવારથી લઈને સાંજ લગી તમારી બેટરી આખો દિવસ ચાલી જશે. હવે RAM અને સ્ટોરેજની વાત કરું તો આની અંદર તમને 3 વેરિયન્ટ જોવા મળે છે. મારી પાસે ટોપ વેરિયન્ટ છે, જેની અંદર 6GB RAM અને 128GB સ્ટોરેજ સાથે મળે છે. આના સિવાય 4 128 અને 4 64 પણ મળે છે, અને એની સાથે તમે 1TB સુધી સ્ટોરેજને પણ એક્સટેન્ડ કરી શકશો. જો તમને અહીં સુધી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી લેજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવે અહીં ઓપરેટિંગ સિસ્ટમ અને UI ની વાત કરીએ તો જેમાં તમને હાઇપર OS સાથે Android 14 સોફ્ટવેર વર્ઝન જોવા મળી જશે, જેમાં તમને 2 વર્ષ સોફ્ટવેર અપડેટ મળી જશે અને 4 વર્ષ તમને સિક્યુરિટી અપડેટ જોવા મળી જશે. હવે આ મોબાઈલમાં કનેક્ટિવિટીની વાત કરું તો આની અંદર તમને ડુઅલ 5G સિમ સપોર્ટ જોવા મળે છે, જેમાં તમને 7 સ્ટાન્ડર્ડ 5G બેન્ડ જોવા મળે છે અને 5 નોન સ્ટાન્ડર્ડ 5G બેન્ડ જોવા મળે છે. ડુઅલ બેન્ડ Wi-Fi 5 નો સપોર્ટ જોવા મળે છે. 5.0 બ્લૂટૂથ વર્ઝન જોવા મળે છે. Redmi 14C માં તમને આ 5 સેન્સર જોવા મળી જશે. હવે આ મોબાઈલની પ્રાઇસની વાત કરું તો આ મોબાઈલ 11999 માં મળે છે, કેમ કે આ વેરિયન્ટ 6GB RAM અને 128GB સ્ટોરેજ સાથે આવે છે. આના સિવાય એક બેઝ વેરિયન્ટ છે, જેની કિંમત 9999 છે, જેમાં તમને 4GB RAM અને 64GB સ્ટોરેજ મળી જશે. હવે છેલ્લે કન્ક્લુઝનની વાત કરું કે તમારે આ મોબાઈલ લેવો જોઈએ કે નહીં, તો હા, બિલકુલ લઈ શકાય, કેમ કે આ બજેટમાં તમને એક પાવરફુલ પ્રોસેસર મળે છે, એક મોટી બેટરી જોવા મળે છે, સાથે તમને એક લાર્જ ડિસ્પ્લે જોવા મળે છે, અને ખાસ વાત તો એ છે કે આ ફુલ્લી 5G સપોર્ટેડ છે. એટલે કે તમે નોન સ્ટાન્ડર્ડ 5G યુઝ કરો કે સ્ટાન્ડર્ડ 5G યુઝ કરો, કોઈ પણ 5G સિમ તમે આ મોબાઈલની અંદર યુઝ કરી શકશો, અને એની સાથે તમે 1TB સુધી સ્ટોરેજને પણ એક્સટેન્ડ કરી શકશો. હા, એટલું છે કે તમને બોક્સની અંદર કવર જોવા નહીં મળે અને પંચ હોલ કેમેરો નથી, અને સાથે ફૂલ HD તમને ડિસ્પ્લે જોવા નથી મળતી. આની જગ્યાએ તમને HD પ્લસ ડિસ્પ્લે જોવા મળે છે. હા, એ તો ઓવરઓલ જોવા જઈએ તો બજેટના સાથે એક સારો મોબાઈલ છે. તો તમારું બજેટ 10,000 થી નીચે છે તો તમે એક આ 5G સ્માર્ટફોનને લઈ શકો. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી લેજો અને આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો મળીએ ત્યારે.